મારું નામ કૌશિકભાઈ પટેલ, રહેવાનું કુડાસણ ગાંધીનગર. અમે આ સર્જરી કરાવી હતી 21 ડિસેમ્બર 2024, એટલે 9:05-10 જેવા થયા સર્જરી કરાવી. રિઝલ્ટ છે એકદમ પ્રોપર દેખાઈ રહ્યું છે. એના માટે મને આનો રેફરન્સ મેં સર્ચ કર્યું હતું ગૂગલ ઉપર, અને એની અંદર મને મળ્યું હતું કે એના જે રિવ્યૂ હતા અને એટલે જેના રિવ્યૂ હતા સ્ટાર હતા, સારું હતું. અહીંયા હું પછી મેં અહીંયા આવ્યો, ક્વેશ્ચન પૂછ્યા મેડમે. એનું મને બધા જ મારા જેટલા ક્વેશ્ચનો હતા એના ડાઉટ્સ ક્લિયર કર્યા. સર જોડે મળ્યો, પોઝિટિવ મને રિપ્લાય મળ્યો. ઇવન સર્જરીની પછી પણ મતલબ કોઈ બી પ્રોબ્લેમ હોય કે કંઈ બી ડાઉટ હોય, પૂરેપૂરી રીતે મતલબ પૂરેપૂરો સપોર્ટ, કોન્ફિડન્સ આવ્યો કે ના કંઈ વાંધો નહીં આવે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય, રિઝલ્ટ પ્રોપર હશે, તમને પ્રોપરલી તમને પૂરેપૂરું કેર લેવામાં આવશે, તમારે સપોર્ટ કરવામાં આવશે. વ્યવસ્થિત એક્સપિરિયન્સ છે અહીંયા આ બાબતે. હું મારા એક સાડુભાઈ છે, એમને રિફર કરવાના છે. એ જો કે યુકે છે, પણ આઈ પ્રિફર હિમ કે અહીંયા આવા ટાઈમ લાઈન 15 દિવસની અંદર. આમ તો મારી વાત થઈ છે કે 10-15 દિવસની અંદર બી મેનેજ થઈ જાય એમ, તે ત્યાંથી આવો તો. સો આઈ વિલ પ્રિફર હિમ ધીસ એવન્યુ હેર ટ્રાન્સપ્લાન્ટ ક્લિનિક એઝ વેલ. Are you worried about your hair loss problem? Subscribe to our channel for expert advice from qualified doctors. Avenues Cosmetic is here to help and the latest updates on quality hair transplant treatments. And if you're facing hair loss issues, book your consultation with us today for the right solution.